नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे प्रशिष्ट अर्थशास्त्र क्लासिकल इकोनॉमिक्स विषय चर्चा करवाना छीए। मारी साथे स्टूडियो में उपलब्ध छे श्री पार्थ जोशी के जेवो गांधीनगर में एक कॉलेज में अर्थशास्त्रना अध्यापक तरीके काम करे छे। विद्यार्थी मित्रों, आज आखो विषय छे प्रशिष्ट अर्थशास्त्रनो, ते मूलभूत रीते अर्थशास्त्रनुं मूळ, आधुनिक अर्थशास्त्रनुं मूळ जेमा छे ए जे आखो ख्याल छे एने समझवानो विषय छे। जेम संगीतमां क्लासिकल म्यूजिक होय, प्रशिष्ट संगीत एटले जेने आपणे जूनुं संगीत तरीके ओळखीए छीए, एवी ज रीते अर्थशास्त्रमां क्लासिकल इकोनॉमिक्स छे। एनो अर्थ एवो छे के आधुनिक अर्थशास्त्रनो जन्म थयो ए पछी बहुज नजीकना भविष्यमां जे लोको अर्थशास्त्रीओ तरीके आव्या अने एमणे जे सिद्धांतो रजू कर्या एने क्लासिकल इकोनॉमिक्स तरीके ओळखवामां आवे छे। आपणो जे इरादो छे ते ए छे कि आ क्लासिकल इकोनॉमिक्स प्रशिष्ट अर्थशास्त्रना जे मूलभूत मुद्दाओ छे ए मुद्दाओने आपणे समजीए अने सैद्धांतिक रीते जो आपणे आ मुद्दाओने समझी शकीशुं तो आपणे बजार केवा प्रकारनुं छे, शा माटे छे अने ए पछी बजारने समझावता अथवा अर्थतंत्रने समझावता जे कंई सिद्धांतो आव्या छे ए सिद्धांतोने पण आपणे वधारे सारी रीते समझी शकीशुं। अने अर्थतंत्र केवी रीते चाले छे, शा माटे चाले छे, एना शुं परिणामो होय छे अने ए परिणामो शा माटे आवे छे, એ પરિણામોમાંથી બહાર નીકળવા માટેના રસ્તાઓ કયા છે, એ બધી બાબતોને જો આપણે જાણવી હોય, સમજવી હોય તો આપણે વધારે સારી રીતે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રને સમજવું પડે। અને આ પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર એ અર્થમાં આધુનિક અર્થતંત્ર, આધુનિક બજાર, આધુનિક આર્થિક વ્યવસ્થાઓ એને સમજાવતા સિદ્ધાંતો રજૂ કરે છે। મૂળભૂત રીતે આર્થિક બાબતો વિશેના વિચારો તો આ કહેવાતું આધુનિક અર્થશાસ્ત્ર શરૂ થયું એના પહેલાં પણ આવ્યા હતા। આપણે સૌ જાણીએ છીએ કે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર હતું, એ પુસ્તકનું નામ જ અર્થશાસ્ત્ર છે। એ પહેલાં પશ્ચિમના જગતમાં પણ આર્થિક બાબતો વિશેના વિચારો એ ધર્મ પુસ્તકોમાં થયેલા આપણને જોવા મળે છે। તમે રામાયણમાં જુઓ, મહાભારતમાં જુઓ તો પણ આપણને આ બધી બાબતોની ચર્ચા જોવા મળતી હોય છે। આપણે ધર્મ, અર્થ, કામ, મોક્ષ એમ જ્યારે આપણે ચાર પુરુષાર્થ લઈએ છીએ ત્યારે એમાં અર્થ પોતે પણ એક પુરુષાર્થ છે એવી ચર્ચા પણ આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આપણને થયેલી જોવા મળે છે। વ્યાજ લેવું જોઈએ કે ન લેવું જોઈએ એને વિશેની ચર્ચા પણ આપણને જોવા મળે છે। ઇસ્લામમાં એક ખ્યાલ છે જકાત વિશેનો કે ભાઈ તમારી આટલી આવક થાય છે તો એ આવકમાંથી અમુક પ્રમાણમાં તમારે સમાજ માટે દાન કરવું જોઈએ। દાનનો મહિમા હિન્દુ ધર્મમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વર્ણવવામાં આવેલો છે। એટલે આર્થિક વિચારો શાસ્ત્રના સંદર્ભમાં જુદા જુદા ધર્મ પુસ્તકોમાં અનેક રીતે રજૂ થયા। કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં એને વિશેની વિભાવનાને થોડી વધારે મજબૂત રીતે રજૂ કરવામાં આવી અને બજાર કેવી રીતે હોવું જોઈએ અને રાજ્ય શું કરવું જોઈએ એને વિશેની બાબતો પણ એમાં સરસ રીતે વર્ણવવામાં આવી। પણ બહુ જ મહત્ત્વનો મુદ્દો છે તે એ છે કે ઔદ્યોગિક ક્રાંતિ આવી 18મી સદીમાં, એ પહેલાં જે અર્થતંત્ર હતું તે અર્થતંત્ર મૂળભૂત રીતે ખેતી ઉપર આધારિત અર્થતંત્ર અને ખેતી સાથે સંબંધિત એવા કેટલાક ઉદ્યોગો, ખાસ કરીને એમાં કાપડ ઉદ્યોગ, હસ્તકલા ઉદ્યોગ, એવા કેટલાક પશુપાલનનો ઉદ્યોગ, આ બધી બાબતો સાથે સંકળાયેલી જે આર્થિક બાબતો હતી અને વ્યવહારો હતા તેને ધ્યાનમાં રાખીને રજૂ કરતા સિદ્ધાંતો મોટે ભાગે આપણને જોવા મળે છે। એને આપણે સિદ્ધાંત કહેવા કે વ્યવહારુ જ્ઞાનમાંથી ઊભી થયેલી
થયેલા નિષ્કર્ષો કહેવા, ઇન્ફરન્સિસ કહેવા, એ પણ એક વિવાદનો વિષય છે. પણ સૌથી મહત્વનો મુદ્દો એ છે કે મનુષ્યની જીવવાની તરાહ એ ઔદ્યોગિક ક્રાંતિને કારણે બદલાઈ ગઈ. અને ઔદ્યોગિક ક્રાંતિએ માણસને ખેતરોમાંથી બહાર કાઢ્યો અને ફેક્ટરીઓમાં લઈ ગયો, અને એ રીતે મનુષ્યની જીવનની તરાહ આખી બદલાઈ ગઈ. અનેક વસ્તુઓ અને સેવાઓ એ ઉત્પન્ન થયા જે આજથી 200-300 વર્ષ પહેલા જગતમાં અસ્તિત્વમાં નહોતા એમ કહીએ તો ચાલે. તો મિત્રો, આ આધુનિક અર્થશાસ્ત્રની જે શરૂઆત થઈ એ 1776માં થઈ એડમ સ્મિથના પુસ્તક દ્વારા, અને એ એડમ સ્મિથના પુસ્તકમાં જે કંઈ રજૂઆત કરવામાં આવી એ રજૂઆત, અને એના પછી તરતમાં જે અર્થશાસ્ત્રીઓ આવ્યા એ અર્થશાસ્ત્રીઓની રજૂઆત, એ બધાના જે સિદ્ધાંતો છે એને મૂળભૂત રીતે ક્લાસિકલ ઇકોનોમિક્સ, પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. એ વિચારો આજે પણ પાયાના વિચારો છે, મૂળભૂત વિચારો છે. અને એવું પણ કહેવામાં આવે છે કે ક્લાસિકલ અર્થશાસ્ત્રને જો આપણે બરાબર સમજીએ તો બીજા અર્થશાસ્ત્રના અનેક સિદ્ધાંતોને આપણે સમજી શકીએ. અને એ રીતે આપણે આર્થિક વ્યવહારોને સમજવાની એક પ્રકારની વાત આપણા મગજમાં ઉતરી શકે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એમાં કયા અર્થશાસ્ત્રીઓનો મોટે ભાગે સમાવેશ કરવામાં આવે છે. તો એડમ સ્મિથ, જ્હોન સ્ટુઅર્ટ મિલ, થોમસ માલ્થસ, ડેવિડ રિકાર્ડો, આલ્ફ્રેડ માર્શલ, જે બી સે અને એ સી પીગુ જેવા અર્થશાસ્ત્રીઓ એ પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ તરીકે ઓળખાય છે. એટલે આ બધા અર્થશાસ્ત્રીઓએ જે સિદ્ધાંતો આપ્યા છે એ સિદ્ધાંતોને આપણે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રના સિદ્ધાંતો તરીકે ઓળખીએ છીએ. પાર્થભાઈ આપણને આ મુદ્દા વિશે થોડીક વાત કરશે અને એ સમજાવશે કે આ સિદ્ધાંતો શા માટે અને કેવી રીતે મહત્વના છે. પાર્થભાઈ. હા, હેમંતભાઈએ જે વાત કરી એ વાત ને આપણે થોડીક વધારે વિસ્તૃત રીતે એની જે પૂર્વ ભૂમિકા છે જોવાની જરૂર છે. ખાસ તો પૂર્વ પશ્ચિમની જે સંસ્કૃતિ હતી એમાં રોમનો એક કવિ હતો હોમર નામનો, એણે બે મહાકાવ્યો લખ્યા, જેમ આપણે ત્યાં રામાયણ અને મહાભારત એમ બે મહાકાવ્યો છે, એમ હોમરે અંધ કવિ હતો એણે બે મહાકાવ્યો લખ્યા, ઓડિસિયસ અને ઇલિયડ. આ બંને મહાકાવ્યોની અંદર સંપૂર્ણ આર્થિક વ્યવસ્થા એણે બતાડેલી, અને એની ઉપરથી તો ઘણા હોલિવૂડના મૂવી પણ મળ્યા છે, હેલન ઓફ ટ્રોય અને ટ્રોય જેવા. તો આ ટ્રોય એક પ્રકારની આર્થિક વ્યવસ્થાને કબજે કરવા માટેની એક વ્યવસ્થા હતી. પણ જેમ હેમંતભાઈ શાહ સાહેબે કીધું કે 1700ની સાલની અંદર ધી ફાધર ઓફ ધી ઇકોનોમિક્સ એડમ સ્મિથ એણે પ્રથમ અર્થશાસ્ત્રનું પુસ્તક લખ્યું. આપણે ત્યાં પણ મનુસ્મૃતિની અંદર એવા ઉલ્લેખો જોવા મળે છે કે રાજાએ કરવેરા કઈ રીતે લેવા, રાજાએ પ્રજાની પાસેથી શું શું લેવું જોઈએ, રાજકોષ કઈ રીતે ભરવો જોઈએ, પ્રજાની અંદર એ રાજકોષના જે આવક છે એની વહેંચણી કઈ રીતે કરવી જોઈએ, ખેતીની અંદર રાજાએ કઈ રીતે ભરણપોષણ ખેડૂતોનું કરવું જોઈએ, આવા મનુસ્મૃતિની અંદર પણ ઘણા બધા ઉદાહરણો છે. તો પૂર્વ ભૂમિકા તો બહુ જ લાંબા સમયની છે, પણ મુખ્યત્વે જે અર્થશાસ્ત્રની વ્યવસ્થિત સૈદ્ધાંતિક રીતે જે રજૂઆત કરી એડમ સ્મિથ નામના અર્થશાસ્ત્રીએ કરી, એનું એક પુસ્તક હતું એન ઇન્ક્વાયરી ઇન્ટુ ધી નેચર એન્ડ કોઝ ઓફ ધી ઇકોનોમિક્સ. આની અંદર એણે 1776ની અંદર તમારા સ્ક્રીન ઉપર તમે જુઓ છો એન ઇન્ક્વાયરી ઇન્ટુ ધ નેચર એન્ડ કોઝિસ ઓફ ધ વેલ્થ ઓફ નેશન્સ, ટૂંકમાં એને ધ વેલ્થ ઓફ નેશન્સ નામથી ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, 1976માં આ પુસ્તકના 200મી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી, અને દુનિયાભરમાં જે વિખ્યાત પુસ્તકો ગણાય છે એમાંનું એક આ પુસ્તક છે વેલ્થ ઓફ નેશન્સ, કે જેમાં સંપત્તિ રાષ્ટ્રોની કેવી રીતે વધી શકે એનું એના કારણો કયા હોઈ શકે એના વધારા માટેના સંપત્તિ અને સંપત્તિનું જે સ્વરૂપ છે એ કેવા પ્રકારનું છે એને વિશે એમણે વાત કરી હતી.
અને એટલે એટમ સ્મિથને હી વોઝ એન ઇંગ્લિશ ઇકોનોમિસ્ટ બ્રિટિશ ઇકોનોમિસ્ટ અને એમણે જે વાત કરી એને કારણે એટમ સ્મિથ ઇઝ કન્સિડર્ડ એઝ ફાધર ઓફ મોડર્ન ઇકોનોમિક્સ આધુનિક અર્થશાસ્ત્રના પિતા તરીકે એટમ સ્મિથને ઓળખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો એટમ સ્મિથના જે વિચારો છે એ વિચારો અને આપણા ભૂતકાળના જે બધા વિચારો છે એમાં એક બાબત આપણે જરા સમજવાની આવશ્યકતા છે બહુ જ મહત્વનો મુદ્દો એ છે કે હજુ હમણાં સુધી દુનિયામાં રાજાઓ હતા એ 50-100 વર્ષ પહેલાંની વાત કરીએ તો આપણને રાજાઓનો યુગ હતો અને 5-10 હજાર વર્ષ સુધી માણસ રાજાશાહીના યુગમાં જીવ્યો છે માણસ જાતે રાજ્યની આખી વ્યવસ્થાને ધીમે ધીમે બદલવાની કોશિશ કરી અને એ સફળ થયો અને લોકશાહી વ્યવસ્થા આવી એટલે રાજાઓની જે આર્થિક વ્યવસ્થા હતી એને કેવી રીતે સુધારવી એના વિશેની બાબતો જે ભૂતકાળમાં કહેવામાં આવી હતી એ બધી બાબતો અને આજના અર્થશાસ્ત્ર અને આજની બાબતો એ બધી બાબતોમાં બહુ નોંધપાત્ર તફાવત છે અને તફાવત શું છે તો બે પ્રકારના તફાવતો અગત્યના છે એક તફાવત એ છે કે જૂના જમાનામાં સોના અને ચાંદીના સિક્કા હતા સોનું અને ચાંદી પોતે જ ચલણ તરીકે કરન્સી તરીકે ઉપયોગમાં લેવામાં આવતા હતા આજે સોનું કે ચાંદી એ ચલણ તરીકે ઉપયોગમાં લેવામાં આવતા નથી આપણે સૌ જાણીએ છીએ કે કાગદી નાણું છે પેપર મની છે ચલણી નોટો છે અને સિક્કાઓ છે કે જેના દ્વારા બધો વ્યવહાર ચાલે છે એટલે પરિસ્થિતિ આ એક રીતે બદલાઈ છે અને બીજી જે પરિસ્થિતિ બદલાઈ છે તે એ છે કે રાજાઓ હતા એને બદલે હવે ચૂંટાયેલી સરકારો છે લોકશાહી દેશોમાં ચૂંટાયેલી સરકારો છે અને એટલે સરકારોએ કોઈક વ્યવસ્થા કરવી પડે છે જેને આપણે ચલણી નાણું કહીએ છીએ તે બહાર પાડનારી એક સંસ્થા હોય છે જેમ ભારતમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ આ પ્રકારની સંસ્થા છે એટલે આધુનિક જે આર્થિક વિચારો છે એ વિચારોને આપણે બે રીતે જોવાની જરૂર થાય છે કે ભૂતકાળમાં જે વ્યવસ્થાઓ હતી એ વ્યવસ્થાઓ કરતાં આજની વ્યવસ્થાઓ આર્થિક વ્યવસ્થાઓ જુદી છે અને માટે જૂના જમાનામાં જે વ્યવસ્થાઓ હતી એના સંદર્ભમાં જે કંઈ બાબતો કહેવામાં આવી એ બધી બાબતો યથાતથ આજે લાગુ પડે છે અથવા ઉપયોગી છે એવું આપણે કહી શકીએ તેમ નથી કારણ કે જમાનો બદલાઈ ગયો છે અને એનું પરિણામ એ આવ્યું છે કે આપણે એક નવી જ વ્યવસ્થા છેલ્લા 200-300 વર્ષમાં આપણે ઊભી કરી છે અને એ વ્યવસ્થા એ મૂળભૂત રીતે ઔદ્યોગિક વ્યવસ્થા છે કે જેમાં માણસ છે તે એક એક નવા જ પ્રકારની ઔદ્યોગિક પ્રક્રિયામાં પ્રવેશો છે ઉત્પાદનની પ્રક્રિયામાં પ્રવેશો છે અને હવે તો આપણે બીજાનું ઇલેક્ટ્રોનિક સિસ્ટમમાં આવ્યા છીએ એટલે એને બહુ જાણીતા લેખક એલ્વિન ટોફલર એમણે એક પુસ્તક લખ્યું છે ધ થર્ડ વેવ ત્રીજું મોજું કરીને એનું એક ગુજરાતી સારાંશ પણ થયો છે તો વિદ્યાર્થી મિત્રો માણસ ગુફા યુગમાંથી કૃષિ યુગમાં આવ્યો ખેતી યુગમાં આવ્યો એ પહેલું મોજું હતું માણસ જાતમાં માણસ જાત ખેતરો છોડીને કારખાનાઓમાં આવ્યો એ બીજું મોજું હતું સેકન્ડ વેવ હતો અને આ સેકન્ડ વેવ આવતા 5-10 હજાર વર્ષ થઈ ગયા અને જે ત્રીજું મોજું આવ્યું ઉદ્યોગોમાંથી એ ઇલેક્ટ્રોનિક એજમાં આવ્યો વીજાણુ યુગમાં આવ્યો એને આવતા માત્ર 300 વર્ષ થયા તો આ માણસ જાતની જે પ્રગતિ છે એ પ્રગતિમાં આર્થિક અને રાજકીય વ્યવસ્થાઓ ખૂબ મોટા પ્રમાણમાં બદલાઈ ગઈ છે એટલે ભૂતકાળમાં પ્લેટો હોમર કે ચાણક્ય કે મહાભારત કે રામાયણ કે બીજા પાશ્ચાત્ય શાસ્ત્રોમાં જે કંઈ કહેવામાં આવેલું છે એ બધું આજે યથાતથ સ્વીકાર્ય છે એવું આપણે કહી શકીએ એમ નથી પણ એના જે મૂળભૂત તત્વો છે એ ચોક્કસ આપણને ઉપયોગી બની શકે પણ વ્યવહારની દ્રષ્ટિએ એ બધું લગભગ નકામું છે એમ પણ આપણે કહી શકીએ તો વિદ્યાર્થી મિત્રો એડમ સ્મિથનો જે આખો મુદ્દો છે તમે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એમણે 1776માં જે પુસ્તક લખ્યું એન ઇન્ક્વાયરી ઇન ટુ ધ નેચર એન્ડ કોઝિસ ઓફ ધ વેલ્થ ઓફ નેશન્સ એમાં જે મહત્વના મુદ્દાઓને લીધા
એ મુદ્દાઓ આ મુજબ છે. વેલ્થ ક્રિએશન, સંપત્તિનું સર્જન કેવી રીતે કરવું, ડિવિઝન ઓફ લેબર, શ્રમનું વિભાજન. ત્રીજો મુદ્દો છે તે પ્રોડક્ટિવિટી, ઉત્પાદકતા કેવી રીતે વધારવી. ચોથો મુદ્દો છે કેપિટલ એક્યુમ્યુલેશન, એટલે મૂડી સંચય. અને છેલ્લો મુદ્દો છે તે વેલફેર બાય ઇન્ડિવિજ્યુઅલ ડિસિશન્સ, નોટ બાય ગવર્મેન્ટ. સરકાર દ્વારા વેલફેર નહીં, પણ વ્યક્તિઓના નિર્ણયો દ્વારા કલ્યાણ. એટલે કે એ જ એક નેચરલ લો છે, કુદરતી, એ જ એક કુદરતી કાયદો છે, એના વિશે એમણે વાત કરી. તો આ પાંચ મહત્વના મુદ્દાઓ છે. આપણી વચ્ચે કાર્તિકે ભટ્ટ સાહેબ પણ પધાર્યા છે. આપણે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રની ચર્ચા કરી રહ્યા છીએ અને તેઓ એના જ્ઞાતા છે. આપણને એડમ સ્મિથના આ જે વિચારો છે એ વિચારો વિશે થોડીક વાત કરશે. વેલ્થ ક્રિએશન, ડિવિઝન ઓફ લેબર, પ્રોડક્ટિવિટી, કેપિટલ એક્યુમ્યુલેશન અને વેલફેર બાય ઇન્ડિવિજ્યુઅલ ડિસિશન્સ નોટ બાય ધ ગવર્મેન્ટ, એ બહુ પાયાના મુદ્દાઓ છે. વિદ્યાર્થી મિત્રો, ભટ્ટ સાહેબ આપણને વાત કરે એ પહેલાં એક બહુ જ મહત્ત્વની બાબત હું કહી દઉં. એડમ સ્મિથ અને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ એમ સમજે છે મૂળભૂત રીતે કે સરકારમાં બુદ્ધિ છે એના કરતાં લોકો વધારે છે. બરાબર છે. એટલે એ એવું કહે છે કે લોકો જે નિર્ણયો બજારમાં કરશે ઉત્પાદન વિશેના અને વપરાશ વિશેના, એ નિર્ણયો વધારે ડાયા, વધારે શાણા હશે. સરકાર ઉપર આ નિર્ણયો છોડવાની આવશ્યકતા નથી. મુખ્યત્વે ચાર નિર્ણયો આમાં જરૂરી છે. હા, ઉત્પાદન, વપરાશ, વિનિમય અને વેચણી. બરાબર. સંપત્તિનું ઉત્પાદન, સંપત્તિની વપરાશ, સંપત્તિની વેચણી અને સંપત્તિનો સંચય. બરાબર. સંપત્તિ એટલે શું એની પણ વ્યાખ્યા એડમ સ્મિથે કરેલી છે. આપણે ભટ્ટ સાહેબ પાસેથી એ થોડીક જાણીએ. એટલે હું તો શાહ સાહેબની વાતની સંમતિ સાથે વાતની શરૂઆત કરવા માંગુ છું કે એમણે એક આખી જે ભૂમિકા બાંધી, ત્યારે આપણે ક્લાસિકલ અર્થશાસ્ત્રને ખાસ કરીને એડમ સ્મિથથી સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ,